હેલો માય એમએસસી સ્ટુડન્ટ્સ, આજે આપણે પ્લાન્ટ હોર્મોન્સ અને પ્લાન્ટ ન્યુટ્રિયન્ટ્સ વિશે જાણીએ. પ્લાન્ટ હોર્મોન્સ એ એક એવા કેમિકલ સબસ્ટન્સ છે જે પ્લાન્ટમાંથી પ્રોડ્યુસ થાય છે. એ પ્લાન્ટનો ગ્રોથ અને ડેવલપમેન્ટની અંદર મેઇન રોલ ભજવે છે. એના ઘણા બધા ટાઈપ્સ છે, જેમ કે ઓક્સિન્સ, સાઇટોકિનેન્સ, ગિબ્રેલિન્સ, એબ્સોર્બિક એસિડ, ઇથિલિન વગેરે. એવી જ રીતે હવે આપણે જોઈએ પ્લાન્ટ ન્યુટ્રિયન્ટ્સ. તો પ્લાન્ટ ન્યુટ્રિયન્ટ્સ એક એવા એલિમેન્ટ્સ છે જે પ્લાન્ટ માટે ખૂબ જ જરૂરી હોય છે. પ્લાન્ટના ગ્રોથ અને ડેવલપમેન્ટ માટે પણ ખૂબ જરૂરી હોય છે. તે વિટામિન્સ જેવું કામ કરે છે. જેમ આપણી બોડીમાં વિટામિન્સ ખૂબ જ જરૂરી હોય છે, તેવી જ રીતે પ્લાન્ટમાં પ્લાન્ટ ન્યુટ્રિયન્ટ્સ ખૂબ જ જરૂરી હોય છે. બે ટાઈપના પ્લાન્ટ ન્યુટ્રિયન્ટ્સ જોવા મળે છે, મેક્રોન્યુટ્રિયન્ટ્સ અને માઇક્રોન્યુટ્રિયન્ટ્સ. જેમાં મેક્રોન્યુટ્રિયન્ટ્સ છે એમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ, સલ્ફર, મેગ્નેશિયમ, કેલ્શિયમ વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે માઇક્રોન્યુટ્રિયન્ટ્સની અંદર આયર્ન, મેંગેનીઝ, બોરોન, ઝીંક, કોપર વગેરે જેવા તત્વોનો સમાવેશ થાય છે. આ સિવાય પણ મોલિબ્ડેનમ, ક્લોરિન, નિકલ, સોડિયમ, કોબાલ્ટ, સિલિકોન વગેરે જેવા તત્વો પણ માઇક્રોન્યુટ્રિયન્ટ્સની અંદર જ આવે છે. ફૂલ ઇન્ફોર્મેશન માટે તમે આ નોટ્સ ચેક કરી શકો છો, અને જો તમારે આના ફોટોસ જોઈતા હોય તો તમે મને ઇન્સ્ટામાં DM કરી શકો છો. મારી ઇન્સ્ટા આઈડી તમને મારા યુટ્યુબ ચેનલ ઉપર જ મળી જશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને ઇન્સ્ટાગ્રામ પણ ફોલો જરૂરથી કરજો. થેન્ક યુ.